फरीथी एक बार गुरु ज्ञानशाला में आप सर्व मित्रों हार्दिक स्वागत करिए छे। तो विद्यार्थी मित्रों, आज आप धोरण 9 सामाजिक विज्ञान चैप्टर नंबर 2 की अंदर प्रथम विश्वयुद्ध और रशियन क्रांति विषय भाग नंबर 2 की अंदर माहिती मेळवानी छे। तो जो विद्यार्थी मित्रों तमे अमारो भाग नंबर 1 नो वीडियो न जोयो होय तो जोई लेजो, जेथी करीने तमने चेप्टरना आगळना वन लाइनर प्रश्नोनी माहिती मळे। तो विद्यार्थी मित्रों, आजे आपणे फरीथी एक वार वन लाइनर प्रश्न विशेनी माहिती मेळवीशुं। तो ध्यान राखजो विद्यार्थी मित्रों के सामाजिक विज्ञान अंतर्गत चैप्टर नंबर 2 भाग नंबर 2 की अंदर प्रथम विश्वयुद्ध अने रशियन क्रांति। तो विद्यार्थी मित्रों तमे जाणता हशो कि प्रथम विश्वयुद्ध शा माटे थयुं हतुं, तो ए आपणने खबर ज हशे। एनुं मुख्य कारण हतुं यूरोपियन परदेशों, के यूरोपीय परदेशोनी अंदर लालसा हती प्रदेश वधारवानी, बराबर, पोताना साम्राज्यमां वधारो करवानी एमनी लालसा हती। अने ए लालसना कारणे, मतलब के प्रदेश भूखना कारणे, ए लोको अंदरो अंदर खटपट ऊभी करवा लाग्या अने एशिया अने आफ्रिका जेवा अंदर पोतानो संस्थानवाद स्थाप्यो। अने एना कारणे ए लोको अंदरो अंदर युद्ध जेवो माहौल बनाई दीधो अने एना कारणे प्रथम विश्वयुद्ध शरू थई गयुं। तो चलो विद्यार्थी मित्रों, आपणे आजे फरीथी एक वार चेप्टर नंबर 2 अंदर भाग नंबर 2 अंदर वन लाइनर प्रश्नोनी माहिती मेळवीए। तो चलो विद्यार्थी मित्रों फटाफट तमारी नोटबुक लईने आवीजो, जेथी करीने आवा वन लाइनर प्रश्नोनी माहिती मेळवी शकाय। अने जे विद्यार्थी मित्रों जाहेर परीक्षाओनी तैयारी करता होय ए विद्यार्थी मित्रों पण आनी अंदर महत्वनुं योगदान आपे अने आ पोतानो वीडियो अचूकथी जुओ, जेथी करीने तमे आवा प्रश्नोनी माहिती मेळवी शको। तो जाहेर परीक्षाओमां पण काम आवशे अने विद्यार्थी मित्रों जे धोरण 9 नी अंदर भणता होय एमना माटे पण खास करीने आ खूब ज महत्वनुं योगदान आपीशुं। अने साथे साथे धोरण 9 अने टेटटाट परीक्षाओनी तैयारी करता विद्यार्थी मित्रोंने पण आ चेप्टर नंबर 2 नी अंदर घणा बधा वन लाइनर प्रश्नों प्राप्त थया छे, तो एने तमे जोई लो, जेथी करीने आवनारी परीक्षामां पूछाय तो तमे एनो लाभ मेळवी शको। तो चलो विद्यार्थी मित्रों ध्यान राखजो, આજે આપણે વાત કરીશું પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિના વન લાઇનર પ્રશ્નો વિશે। તો ચલો આપણે જોઈએ કે વેલેસની સંધિ ક્યારે થઈ હતી। તો વિદ્યાર્થી મિત્રો તમે જાણતા હશો કે વેલેસની સંધિ ઈસ્વીસન 1919માં થઈ, બરાબર, ક્યારે થઈ, તો ઈસ્વીસન 1919માં વેલેસની સંધિ થઈ, બરાબર વિદ્યાર્થી મિત્રો, કે વેલેસની સંધિ ઈસ્વીસન 1919માં થઈ। ત્યારબાદ પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોએ રાજધાની પેરિસ ખાતે, કયા રાષ્ટ્રોએ, તો મિત્ર રાષ્ટ્રોએ, જે ધરી રાષ્ટ્રો અને મિત્ર રાષ્ટ્રો વચ્ચે જે યુદ્ધ થયું હતું એમાં પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રો અને રાજધાની પેરિસ ખાતે એક શાંતિ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી। શા માટે શાંતિ પ્રક્રિયા કરવામાં આવી હતી? તો તમે જાણતા હશો વિદ્યાર્થી મિત્રો કે પ્રથમ વિશ્વયુદ્ધની અંદર ઘણી બધી તકલીફો થઈ હતી અને એના કારણે ઘણા બધા લોકો મૃત્યુનો ભોગ બન્યા હતા અને એના કારણે હવે શાંતિ અનિવાર્ય હતી। તો શાંતિ પ્રક્રિયા હાથ ધરી તેમાં કેટલા કમિશનો રચાયા હતા અને તેમાં કેટલીક બેઠકો યોજવામાં આવી હતી? તો એની અંદર 58 જેટલા કમિશનો હતા મિત્રો, કેટલા હતા, 58 જેટલા, અને 145 જેટલી બેઠકો હતી। કેટલી હતી? તો 145। તો તમે જાણતા હશો કે પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોએ રાજધાની પેરિસ ખાતે એક શાંતિ પ્રક્રિયા હાથ ધરી, તેમાં કેટલા કમિશનો હતા, તો એની અંદર 58 જેટલા કમિશનો હતા। કેટલા હતા? 58 જેટલા કમિશનો રચાયા હતા અને તેમાં કેટલી બેઠકો હતી? તો એની અંદર 145 જેટલી બેઠકો હતી। કેટલી બેઠકો હતી? 145 જેટલી બેઠકો યોજવામાં આવી હતી મિત્રો। તો ફરીથી બીજો પ્રશ્ન કે જે વેલેસની સંધિ કેટલા પ્રકારની જોગવાઈ કરવામાં આવી હતી? તો મિત્રો તમને ખ્યાલ હશે કે વેલેસની સંધિની અંદર કુલ 4 પ્રકારની જોગવાઈ કરવામાં આવી હતી। કેટલા પ્રકારની જોગવાઈ કરવામાં આવી હતી? તો કુલ 4 પ્રકારની જોગવાઈ કરવામાં આવી હતી। બીજો પ્રશ્ન છે કે પ્રથમ વિશ્વયુદ્ધ જર્મની ઉપર કેટલા અઝબ પાઉન્ડનો યુદ્ધ જે હતો એ દંડ લાદવામાં આવ્યો હતો? તો પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ જર્મનીને બતાવવામાં આવ્યું હતું, કારણ કે જે જર્મની પોતે અપવાદવાદ સ્વરૂપે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવ કર્યા હતા કે પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મની ઉપર કેટલા અઝબ પાઉન્ડ। હવે મિત્રો તમે જાણતા હશો કે આ પાઉન્ડ શબ્દ છે, તો પાઉન્ડ એ આપણો રૂપિયો નથી, આપણું ચલણ નથી, આપણો રૂપિયો એ જ આપણું ચલણ છે। જ્યારે
अंग्रेज सरकार अथवा यूरोपियन परदेश की अंदर बात करीशू तो यानी अंदर पाउंड ए एमनो पोतानो चलन है, जारे डॉलर ए अमेरिकन वस्तु है, बराबर। जे अमेरिका विभाग की अंदर अथवा अमेरिका परदेशों की अंदर डॉलर वपराय से, जारे यूरोपियन परदेश की अंदर पाउंड वपराय से। जारे आपणे अंदर आपणा एशिया की अंदर नहीं पण भारत की अंदर बात करीशू तो आपणा जे चलनों भाग रूपियो है। तो विद्यार्थी मित्रों तमे जाणता हशो कि डॉलर अने पाउंड अने रूपियामां शुं फरक, तो फरक छे मित्रों जे डॉलर जे कहेवाय छे अमेरिकन डॉलर एनी किंमत जे समथिंग वधघट रहती होय छे पण 77 प्लस छे, ज्यारे एनी अंदर कन्वर्टनी अंदर रूपियामां थाय छे, ज्यारे एमनो एक डॉलर बराबर आपणा 77 रूपियाथी पण समथिंग वधु छे। ज्यारे पाउंडनी अंदर वात करीशुं तो 97 आसपास छे, 96 पॉइंट कंईक समथिंग वधारे छे। तो एनो मतलब ए थाय छे कि पाउंडनी किंमत डॉलर करता पण वधारे छे, पण सर्वसत्ता अमेरिकन पायण छे एटला माटे जे सर्वसत्ता प्रमाणे डॉलर प्रमाणे गणना थती होय छे। तो विद्यार्थी मित्रों तमे खबर हशे कि पाउंड ए आपणा रुपया बराबर बहु धारे एनी किंमत छे, 97 आसपास एनी अंदर किंमत जोवा मळे छे पाउंडनी। तो तमे जाणता हशो कि प्रथम विश्वयुद्धमां जर्मनी उपर केटला अजब पाउंड, तो 6.5 अजब पाउंड, केटलो 6.5 अजब पाउंड नो युद्ध दंड लादवामां आव्यो हतो जर्मनी उपर। हवे तमे जाणो छो कि जर्मनी उपर आटलो बधो अत्याचार थाय छे अने एना कारणे जर्मनी त्यारथी ज रोषे भराय छे, अने स्वाभाविक छे प्रथम विश्वना युद्धना अंतमां द्वितीय विश्वयुद्ध थाय एवी संभावना ऊभी थई जाय छे। तो ફરીથી એકવાર આપણે પ્રશ્ન તરફ ધ્યાન આપીશું કે પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મની ઉપર કેટલા અજબ પાઉન્ડનો યુદ્ધદંડ લાદવામાં આવ્યો હતો, તો યુદ્ધદંડ લાદવામાં આવ્યો હતો 6.5 અજબ પાઉન્ડનો જે હતો એ દંડ લાદવામાં આવ્યો હતો। બીજું કહે છે કે ખનિજ સમૃદ્ધ પ્રદેશ, હવે ખનિજ જે પણ કોઈ પણ દેશની પ્રગતિ થવાનું મુખ્ય કારણ છે ખનિજ જ, જે દેશોની પ્રગતિ થઈ છે એ એના ખનિજ ઉપર ડિપેન્ડ છે। તો હવે કેવું બને છે જો કે ખનિજ સમૃદ્ધ પ્રદેશો જે જગ્યાએ ખનિજનું પ્રમાણ વધુ હતું એવા પ્રદેશો કેટલા વર્ષ માટે ફ્રાન્સને આપવામાં આવ્યા હતા, બરાબર। તો જે પ્રદેશોની અંદર ખનિજનું પ્રમાણ વધારે હતું એવા પ્રદેશો 15 વર્ષ માટે ફ્રાન્સને આપવા પડ્યા, કેટલા વર્ષ માટે આપવા પડ્યા હતા, તો 15 વર્ષ માટે। તો વિદ્યાર્થી મિત્રો તમે જાણતા હશો કે આ 15 વર્ષ માટે બધા જ ખનિજ પ્રદેશો જે છે ફ્રાન્સને આપવા પડે તો એ લોકોનો વિકાસ અટકી શકે છે। બીજો પોઈન્ટ છે રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યારે થઈ હતી, તો વિદ્યાર્થી મિત્રો તમે જાણતા હશો કે આપણું જે ચેપ્ટર નંબર જેનું ટાઇટલ રશિયન ક્રાંતિ, તો રશિયાની ક્રાંતિ થવાનું કારણ હતું જે આપણે ભાગ નંબર 1 માં પણ ચર્ચા કરી હતી, તો ફરીથી એક વખત એની ચર્ચા કરી શકીશું કે રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યારે થઈ હતી, તો એ સીસન 1917માં, ક્યારે, તો એ સીસન 1917માં રશિયાની અંદર ક્રાંતિ થઈ હતી, પણ એનું કારણ શું હતું, તો એનું કારણ એક જ હતું વિદ્યાર્થી મિત્રો કે જેમના રાજા જે જાર રાજાઓ હતા એમને જે શાસન હતું એ આપખુદ અને નિરખુદ શાસન ચલાવતા હતા, મતલબ કે પોતાનો જ ફાયદો વિચારતા હતા, જ્યારે એમની પ્રજાઓની અંદર અસંતોષ ઊભો થાય છે અને અસંતોષ થવાના કારણે જ કોઈ પણ જગ્યાએ ક્રાંતિ થાય, તો એ અસંતોષ ઊભો થાય છે અને એ અસંતોષના કારણે પ્રજાઓને જે પોતાના હકો હોય છે જે માંગણી કરવામાં આવે તો એમને કચડી નાખવામાં આવતા હતા અને એમના ઉપર દંડ ફટકારવામાં આવતો હતો, બરાબર વિદ્યાર્થી મિત્રો। તો એના કારણે રશિયામાં બોલ્શેવિક ક્રાંતિ થઈ હતી, તો ક્યારે થઈ હતી, તો એ સીઝન 1917માં। તો ફટાફટ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને અમે આવા વનલાઇનર પ્રશ્નો ફરીથી તમારા સમક્ષ લાવી શકીએ। તો ચલો વિદ્યાર્થી મિત્રો બોરિંગ ના થો, ફટાફટ તમારા નોટબુકમાં નોંધ કરો, ચલો આવજો। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે ફરીથી આપણે પ્રશ્નની વાત કરતા હતા કે જે રશિયન બોલ્શેવિક ક્રાંતિ ક્યારે થઈ હતી, તો 1917। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એની અંદર વાદર ગેપોન નામના, કોણ, તો વાદર ગેપોન નામના નેતૃત્વ નીચે એક વિશાળ સરઘસ નીકળે છે। હવે નેતૃત્વ કોણ હોય છે, તો કોણ સંભાળે છે, તો વાદર ગેપોન નામના વ્યક્તિ છે એ પોતાના અધ્યક્ષ પદ નીચે, મતલબ કે લઈ જાય છે પોતાના નેતૃત્વ નીચે એક વિશાળ સરઘસ આકારે લોકો જારના, કેના, તો લોકો જારના નિવાસ સ્થાન વિન્ટર પેલેસ ક્યારે ગયા હતા। તો વિદ્યાર્થી મિત્રો તમે જાણતા હશો કે વિન્ટર પેલેસ શા માટે જવું પડ્યું હતું, તો એનું કારણ હતું કે જે એમની પ્રજાઓને અસંતોષ હતો એટલા માટે એ સરઘસ આકારે લઈ અને
જારના નિવાસ સ્થાન ઉપર પહોંચે છે, પણ એ ક્યારે પહોંચે છે? તો 22મી જાન્યુઆરી. ક્યારે? તો 22મી જાન્યુઆરી 1905ના રવિવારે. ક્યારે? તો પહોંચના રવિવારે પહોંચે છે. તો તમે જાણતા હશો વિદ્યાર્થી મિત્રો કે રવિવાર એક ઐતિહાસિક ઘટના છે. તમે જાણતા હશો કે લોહિયાળ રવિવારનું નામ સાંભળ્યું હશે કે ભારતની અંદર લોહિયાળ રવિવાર ક્યારે અથવા લોહિયાળ રવિવાર તરીકે ક્યારે ઓળખવામાં આવતો હતો, જે રશિયાની અંદર થયું હતું. તો તમે જાણતા હશો કે રશિયામાં બોલ્શેવિક ક્રાંતિની અંદર આ ઐતિહાસિક ઘટના લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમે જાણતા હશો કે 22મી જાન્યુઆરીના 1905ના રવિવારના રોજ એ ત્યાં પહોંચે છે. ક્યાં પહોંચે છે? તો જે જારના નિવાસસ્થાન વિન્ટર પેલેસ ઉપર. અને પહોંચે છે ત્યારે જારનું લશ્કર હોય છે. કોણ હોય છે? જારનું લશ્કર, યાને કે એમના સૈનિકો, જે સરઘસ આકારે લઈ અને લોકો જાય છે એ લોકો ઉપર અંધાધૂધ ગોળીબાર કરે છે. કેવો ગોળીબાર કરે છે? અંધાધૂધ, જોયા વગર, મતલબ કે જોતા જ નથી એની ગોળીબાર કરે છે. ત્યારે ઘણા બધા લોકો મૃત્યુ પામે છે, અને એ મૃત્યુ પામવાના કારણે ત્યાંના જે પેલેસની ઉપર જે બરફ હોય છે એ બાજુમાં, એ બરફ લોહીથી એકદમ લાલ થઈ જાય છે અને લોહીની નદી વહે એમ હવા લાગે છે. એટલા માટે આ દિવસને ઇતિહાસમાં લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો લોહિયાળ રવિવાર કયા દિવસને ઓળખવામાં આવે છે? તો 22મી જાન્યુઆરી 1905ના રોજ અથવા 1905ના જે રવિવાર હતો એને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. ઓકે, તો બીજો છે પોઈન્ટ આપણો, બોલ્શેવિકોની વિરુદ્ધ ઉશ્કેરી ક્યારે આખરી ક્રાંતિ કરી અને સત્તા હસ્તગત કરી હતી? તો નવેમ્બર, ક્યારે? નવેમ્બર 1917માં. ચલો વિદ્યાર્થી મિત્રો, શું કહે છે કે બોલ્શેવિકોને મેન્શેવિકોના વિરુદ્ધ ઉશ્કેરીને, મતલબ કે એમના વિરુદ્ધ ઉશ્કેરાય છે અને આખરી ક્રાંતિ કરે છે, છેલ્લે જે સત્તા હસ્તગત કરી. તો ક્યારે કરી હતી? તો બોલ્શેવિકોને મેન્શેવિકોના વિરુદ્ધ ઉશ્કેરી ક્યારે આખરી ક્રાંતિ કરી અને સત્તા હસ્તક કરી હતી? તો નવેમ્બર 1917માં પોતે આખરી ક્રાંતિ કરી અને સત્તા પોતાના હસ્તક કરી લે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બીજો પોઈન્ટ છે, જારશાહીનો કેટલા વર્ષનો જૂનો તખ્ખો હવે ઉખડી ગયો છે? હવે તખ્ખાનો મતલબ એ થાય છે કે શાસન ચલાવતા હતા, અને એ શાસન કેવું હતું? તો તમને ખબર હશે કે એ શાસન એ વંશ પરંપરાગત હતું. હવે વંશ પરંપરાગત એટલે શું? તો જે વારસા રીતે મળી આવતું હોય એને વંશ પરંપરાગત કહેવાય, બરાબર છે. વારસાગત રીતે ઉતરી આવતું હોય એને, અથવા મળી આવતું હોય તેને. ઉદાહરણ તરીકે વારસો, તો વારસાની વ્યાખ્યા તમને ખબર હશે કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટને આપણે વારસો કહીશું. કઈ? અમૂલ્ય, જેની કિંમત છે, બરાબર. તો પરંપરાગત વારસો એટલે શું? તો જે પોતાના હસ્તક મળી આવતું હોય પોતાના પુત્રને મળે, એનો મતલબ એ થાય કે જારના જેટલા પણ રાજાઓ હતા એ વંશ પરંપરાગત રાજાઓ હતા. મતલબ કે આ જે રાજાઓ હતા એ પરંપરાગત રીતે પોતાનો પુત્ર, જે રાજા હોય તો રાજાનો પુત્ર રાજા બને એવું વંશ પરંપરાગત શાસન હતું. એટલા માટે કરીને એ લોકો કેવું શાસન ચલાવતા હતા? તો આપકુદ અને નિર્ભૂત શાસન ચલાવતા હતા, કારણ કે એમને ડર નહોતો શાસનનો. ઓકે, તો જારશાહીનો કેટલા વર્ષનો જૂનો તખ્ખો હવે ઉખડી જાય છે, જે વંશ પરંપરાગત હતું એવા 300 વર્ષનો. કેટલા વર્ષનો? તો 300 વર્ષનો જે તખ્ખો હતો ને એ હવે ઉખડી જાય છે, મતલબ કે હવે એમનું શાસન જાય એ આરે હતું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બીજો પ્રશ્ન, હવે અમેરિકનના કયા રાષ્ટ્રપતિએ, જે કહી શકાય કે રાષ્ટ્રસંધિ સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું? વિશેષ એટલે વધારે. અમેરિકાના કયા રાષ્ટ્રપતિએ રાષ્ટ્રસંધ, હવે રાષ્ટ્રસંધ એ શું છે? તો તમે જાણતા છો કે રાષ્ટ્રસંધ એ સમયની જે સરકાર, હવે સરકાર તો ધારો કે દરેક દેશની અલગ અલગ સરકાર હોય છે, પણ બધા દેશોની જે સરકાર હોય એ રાષ્ટ્રસંધ તરીકે એને ઘોષિત કરવામાં આવે, જેને આપણે હવે સંયુક્ત રાષ્ટ્રસભા તરીકે ઓળખીએ છીએ અથવા સંયુક્ત રાષ્ટ્ર તરીકે ઓળખીએ છીએ. તો જે અમેરિકાના કયા રાષ્ટ્રપતિએ રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું? હવે રાષ્ટ્રસંઘનો ત્યારે હેતુ શું હતો? તો શાંતિ પ્રક્રિયાનો હેતુ હતો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો રાષ્ટ્રસંઘનો જે સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હોય તો જે હતા એમના અમેરિકન રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સન. કોણ હતા? વુડ્રો
जे विल्सने हता ए कोण हता तो एमना कही सकाय के वुड्रो वेल्स विल्से जे वुड्रो वेल्सन बराबर तो ए अमेरिकन राष्ट्रपति हता अने राष्ट्रसंघ में विशेष एटले के वधारे योगदान आप्युं हतुं वुड्रो विल्सने बराबर तो एना कारणे राष्ट्रसंघनी मुख्य हेतु ए हतो के शांति प्रक्रिया स्थापाय अने आ प्रथम विश्वयुद्ध अने आवा बधा प्रॉब्लमनुं सॉल्यूशन थाय। ओके विद्यार्थी मित्रों, तो बीजू हवे ज्यारे प्रथम विश्वयुद्ध पूरुं थाय छे पण आवा बधा जे दंड फटकारवामां आवे छे 6.5 अजब जेवा अलग अलग प्रदेशों अने अलग अलग खनिज विभागों આપવા પડે છે, એના કારણે આપણને એવું નક્કી થાય છે કે પ્રથમ વિશ્વયુદ્ધ અંત તો થયું છે પણ બીજો વિશ્વયુદ્ધ 100% આવશે। તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર બીજો પ્રશ્ન છે કે બીજા વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ હતી, તો ઈસવીસન 1939માં બીજું વિશ્વયુદ્ધ આવે છે। કયું વિશ્વયુદ્ધ આવે છે? તો બીજું વિશ્વયુદ્ધ ઈસવીસન 1939માં આવે છે। હવે કહે છે કે પ્રથમ વિશ્વયુદ્ધમાં બીજ કઈ સંધિમાં રોપાયા હતા, તો તમે જાણતા હશો વિદ્યાર્થી મિત્રો કે પ્રથમ વિશ્વયુદ્ધની અંદર ફ્રેન્કફર્ટની સંધિમિત અથવા ફ્રેન્કફર્ટની સંધિમાં જ પ્રથમ વિશ્વયુદ્ધના બીજ રોપાયા હતા। બરાબર, કઈ સંધિમાં? તો ફ્રેન્કફર્ટની સંધિમાં, ફ્રેન્કફર્ટની સંધિમાં કહેવાય છે કે પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા, તો ફ્રેન્કફર્ટની સંધિમાં પ્રથમ વિશ્વયુદ્ધના બીજ રોકાયા હતા અથવા રોપાયા હતા એવું કહી શકાય। હવે બીજું કહે છે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ કરવામાં આવી હતી, હવે અંત પહેલી શરૂઆત હતી તો કઈ સંધિ હતી, તો ફ્રેન્કફર્ટની સંધિ હતી, હવે અંત છે તો અંત કઈ આવે, તો આગળ આપણે સંધિ ભણી ચૂક્યા હતા વેલેસની સંધિ, ઈસવીસન 1919માં જે વેલેસની સંધિ થઈ હતી એની અંદર એનો અંત આવે છે। બરાબર, કઈ સંધિ? તો વેલેસની, બરાબર, જે વેલેસની સંધિની અંદર જે કહેવાય છે એ પ્રથમ વિશ્વયુદ્ધના જે અંત આવ્યો, તો જે છે પ્રથમ વિશ્વના અંતે કઈ સંધિ કરવામાં આવી, તો વેલેસની સંધિ ક્યારે થઈ હતી, તો આગળ આપણે ભણી ચૂક્યા છીએ અથવા જોઈ ચૂક્યા છીએ ઈસવીસન 1919માં। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બીજો લાસ્ટ આપણો પોઈન્ટ છે કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા કયા પ્રદેશો ગુમાવ્યા હતા અથવા એને આપવા પડ્યા હતા। બરાબર, તો ફ્રેન્કફર્ટની સંધિની અંદર ફ્રાન્સને કહેવાય છે કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સને કયા કયા પ્રદેશો ગુમાવવા પડ્યા હતા, તો ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સને આલ્સેસ અને લોરસેન્સ બે નામના પ્રદેશો ગુમાવવા પડ્યા હતા। કયા કયા છે? તો આલ્સેન્સ અને લોરેન્સ, બરાબર, આલ્સેન્સ અને લોરેન્સના બે પ્રદેશો ગુમાવવા પડ્યા હતા। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 2 ભાગ નંબર 2 વન લાઇનર પ્રશ્નોના બધી જ માહિતી તમને મળી ગઈ છે, તો અહીંયા પૂર્ણ થાય છે। જો તમે મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમે હવાના હવા મતલબ કે આનાથી પણ વધારે પ્રશ્નો તમારા સમક્ષ લઈને આવી શકીએ અને તમે એનો લાભ મેળવી શકો। ઓકે મિત્રો, આખો વિડીયો જોયા બદલ ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ, જય માતા।